स्वाध्याय 4.1 प्रश्न नंबर 1 નીચેના સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે કેમ તે ચકાસો। એમાં પહેલો દાખલો છે x + 1 આખા કૌંસનો વર્ગ બરાબર 2 કૌંસમાં x - 3। તો હવે કોઈ પણ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ એ તપાસવા માટે એ સમીકરણ છે એ આપણું દ્વિઘાત સમીકરણનું સ્ટાન્ડર્ડ ફોર્મ એટલે કે પ્રમાણિત સ્વરૂપ ax² + bx + c = 0 પ્રકારનું હોય અને abc belongs to r અને a is not equal to 0 હોય તો એ દ્વિઘાત સમીકરણ છે તેમ કહેવાય। તો આના માટે આપણે તપાસીએ કે દ્વિઘાત સમીકરણ છે કે કેમ। તો સૌપ્રથમ x + 1 આખા કૌંસનો વર્ગ એટલે કે આપણે જાણીએ છીએ કે a + b આખા કૌંસનો વર્ગ બરાબર a² + 2ab + b નો વર્ગ। તો એ પ્રમાણે આ કૌંસનું વિસ્તરણ કરશું એટલે કે x² + 2x 2x × 1 એટલે 2x અને 1 નો વર્ગ 1 બરાબર અહીંયા કૌંસ છોડીશું 2 નો ગુણાકાર x સાથે એટલે 2x માઈનસની નિશાની અને 2 × 3 એટલે 6। હવે આપણે જાણીએ છીએ કે જ્યારે બરાબરની બંને સાઈડ એક સરખું પદ હોય તો બંને ઉડી જાય અથવા તો આ 2x છે એને આ બાજુ લઈએ તો 2x - 2x એટલે એ 0 થઈ જશે। એટલે જ્યારે બરાબર હશે અને બંને સાઈડ સરખા પદ હશે અને નિશાની પણ સરખી હશે તો એ બંને દૂર થઈ જશે। માટે x² + 1 હવે આ 6 છે એ માઈનસ છે બરાબરની આ બાજુ આવશે એટલે +6 બરાબર સામે કશું જ નહીં વધે એટલા માટે 0 માટે x² + 7 બરાબર 0। હવે આ સમીકરણની કમ્પેરિઝન આપણે ax² + bx + c બરાબર 0 સાથે કરીએ તો a બરાબર 1 એટલે કે x² નો સહગુણક 1। હવે x વાળું પદ તો અહીંયા છે જ નહીં એટલે કે b બરાબર 0 કારણ કે 0 હોય તો 0 × x થશે અને c બરાબર 7 એટલે કે અહીંયા abc એ belongs to r છે વાસ્તવિક સંખ્યા છે અને a is not equal to 0 છે માટે આપેલું સમીકરણ છે એ દ્વિઘાત સમીકરણ છે એટલે કે જે આપણને ફોર્મ મળ્યું એ દ્વિઘાત સમીકરણ છે તેમ કહેવાય। દાખલા નંબર 3 x - 2 બીજા કૌંસમાં x + 1 બરાબર x - 1 બીજા કૌંસમાં x + 3 એટલે કે આ બંનેનો ગુણાકાર છે બરાબરની સામેની સાઈડ આ બંનેનો ગુણાકાર છે। તો સૌપ્રથમ આપણે સાદુરૂપ આપીએ અને ચેક કરીએ કે એ દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે છે કે નહીં। તો સાદુરૂપ આપવા માટે સૌપ્રથમ આ x નો ગુણાકાર x + 1 સાથે તો સૌપ્રથમ x નો ગુણાકાર x સાથે એટલે x² અને x નો ગુણાકાર 1 સાથે એટલે +x -2 × x એટલે -2x અને -2 અને +1 નો ગુણાકાર -2 બરાબરની સામેની સાઈડ x નો ગુણાકાર x સાથે એટલે કે x² x નો ગુણાકાર 3 સાથે એટલે 3x -1 નો ગુણાકાર x સાથે એટલે -x અને -1 અને +3 નો ગુણાકાર -3। હવે આપણે પહેલા જોયું તો એ પ્રમાણે કે બરાબરની બંને સાઈડ સરખું પદ હોય અને નિશાની પણ સરખી હોય તો એ બંને પદ ઉડી જશે એટલે કે બંને જગ્યાએથી x² દૂર થઈ જશે। હવે આપણે સાદુરૂપ આપીએ x માંથી -2x બાદ થશે એટલે અહીંયા -2 છે એ મોટી સંખ્યા છે એટલે મોટી સંખ્યાની નિશાની માઈનસ અને 2 માંથી 1 બાદ થશે એટલે 1 એટલે 1 આપણે લખવાની જરૂર નથી 1 × x એટલે -x અને -2 બરાબરની સામેની સાઈડ 3 માંથી 2 જાય એટલે 1 3 માંથી 1 જશે એટલે 2x -3। હવે આ -x એમ નામ -2 પણ એમ નામ બરાબરથી જે આ બાજુ આવશે એ દરેકની નિશાની ચેન્જ થઈ જશે એટલે +2x છે તો આ બાજુ આવશે એટલે -2x થશે અને -3 છે તો આ બાજુ આવશે એટલે +3 અને સામે કશું જ નહીં રહે એટલે સરવાળા માટે 0। હવે આપણે સાદુરૂપ આપીએ તો 2x - x એટલે -3x અને -2 + 3 એટલે +1 બરાબર 0। તો આ જે આપણને સમીકરણ મળ્યું એમાં આપણે જોઈએ તો સ્પષ્ટ રીતે આપણને ખ્યાલ આવે છે કે x² વાળું પદ નથી। x² વાળું પદ જો ન હોય તો એ દ્વિઘાત સમીકરણ નથી એમ કહેવાય। અને બીજી રીતે જોઈએ તો આની સરખામણી આપણે ax² + bx + c બરાબર 0 સાથે કરીએ તો a બરાબર 0 મળે b બરાબર -3 c બરાબર 1 પરંતુ આપણી શરત છે કે a
બી સી બિલોંગ્સ ટુ આર હોવો જોઈએ, એ તો છે જ, અને એ નોટ ઇક્વલ ટુ 0 હોવો જોઈએ, તો જ એ સમીકરણને દ્વિઘાત સમીકરણ કહેવાય. તો અહીંયા એ બરાબર 0 મળે છે, માટે દ્વિઘાત સમીકરણ નથી. અને એમનામ પણ આપણને સ્પષ્ટ રીતે ખબર પડે કે દ્વિઘાત સમીકરણ હોવા માટે x ની વધારેમાં વધારે ઘાત 2 હોવી જોઈએ, અને એના કરતાં વધારે ઘાત પણ ન હોવી જોઈએ, અને x ની અપૂર્ણાંકમાં ઘાત પણ ન હોવી જોઈએ, તો એને દ્વિઘાત સમીકરણ કહેવાય. તો માટે આ ત્રીજો દાખલો છે એ દ્વિઘાત સમીકરણ નથી તેમ કહેવાય. દાખલા નંબર 5, જેની રકમ છે કૌંસમાં 2x - 1 અને બીજા કૌંસમાં x - 3 બરાબર x + 5 અને x - 1 નો ગુણાકાર. તો સૌપ્રથમ આપણે આ બંને કૌંસનો ગુણાકાર કરી અને સાદુરૂપ આપશું, અને બરાબરની સામેની સાઈડ પણ એવી જ રીતે આ બંને કૌંસનો ગુણાકાર કરી અને સાદુરૂપ આપીશું. તો સૌપ્રથમ 2x નો ગુણાકાર x સાથે, એટલે કે 2x નો વર્ગ ઓછા 1 નો ગુણાકાર 2x નો ગુણાકાર ઓછા 3 સાથે, એટલે ઓછાની નિશાની 3 દુ 6x ઓછા 1 નો ગુણાકાર x સાથે, એટલે ઓછા x ઓછા ઓછા વત્તા અને 1 નો ગુણાકાર 3 સાથે, એટલે કે 3. હવે બરાબર આ x નો ગુણાકાર x સાથે, એટલે x વર્ગ, x નો ગુણાકાર ઓછા 1 સાથે, એટલે ઓછા x, 5 નો ગુણાકાર x સાથે, એટલે વત્તા 5x, અને 5 નો ગુણાકાર ઓછા 1 સાથે, એટલે ઓછા 5. હવે બંને બાજુ સાદુરૂપ આપીએ તો 2x નો વર્ગ ઓછા 6 અને ઓછા x, એટલે ઓછા 7x. બંને નિશાની માઇનસની છે અને સરવાળો થશે, અને નિશાની જે બંનેની છે એ જ રહેશે, એટલે ઓછા 7x વત્તા 3 બરાબર x વર્ગ, 5x માંથી 1x બાદ થશે, એટલે વત્તા 4x, કારણ કે મોટી સંખ્યા 5 છે, ઓછા 5. તો હવે બંને સામેની સાઈડના બધા જ પદ આપણે આ બાજુ લાવીશું. 2x નો વર્ગ ઓછા 7x વત્તા 3, આ x વર્ગ આ બાજુ આવશે એટલે ઓછા x વર્ગ, આ 4x આ બાજુ આવશે એટલે ઓછા 4x, અને આ 5 છે એ માઇનસ છે એ આ બાજુ આવશે એટલે +5 બરાબર 0. હવે x વર્ગની સાથે x વર્ગના પદના સરવાળા બાદબાકી થશે, એવી જ રીતે x વાળા પદના તેની સાથેના સરવાળા બાદબાકી થશે, અને અચળ પદના તેની સાથેના સરવાળા બાદબાકી થશે. તો 2x વર્ગમાંથી 1x નો વર્ગ બાદ થાય, એટલે કે x વર્ગ. હવે ઓછા 7x અને ઓછા 4x બંનેમાં નિશાની ઓછાની છે એટલે સરવાળો થશે, પરંતુ નિશાની ઓછાની રહેશે, એટલે 7 ને 4 11x. હવે આ ઓછા 3 વત્તા 3 અને વત્તા 5, એટલે કે વત્તા 8 બરાબર 0. તો અહીંયા આપણે જોઈએ તો આ ax વર્ગ વત્તા bx વત્તા c સ્વરૂપનું સમીકરણ છે. બીજા શબ્દમાં કહીએ તો વધારેમાં વધારે ઘાત x ની 2 છે, તો એવું સમીકરણ છે જેની સરખામણી ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 સાથે કરીએ તો આપણને a બરાબર 1, b બરાબર ઓછા 11 અને c બરાબર 8 મળે છે. એટલે કે abc બિલોંગ્સ ટુ r પણ છે અને a બરાબર નથી 0 પણ છે, એટલે કે દ્વિઘાત સમીકરણની તમામ શરતોનું પાલન થાય છે. માટે આ જે સમીકરણ છે એ દ્વિઘાત સમીકરણ છે, એટલે કે આપેલી રકમ છે એ દ્વિઘાત સમીકરણ છે તેમ કહેવાય. દાખલા નંબર 7 અને 8 ગણવા માટે ખૂબ જ જરૂરી એવા અગત્યના બે સૂત્રોની આપણે ચર્ચા કરીએ કે a વત્તા b આખા કૌંસનો ઘન. તો આ સૂત્ર આમ તો આપણે ભણી જ ગયા છીએ, પરંતુ આપણે ફરીથી એને રિવાઇઝ કરી લઈએ. તો એ સૂત્ર છે a ઘન વત્તા b ઘન વત્તા 3ab કૌંસમાં a વત્તા b. એવી જ રીતે a ઓછા b આખા કૌંસનો ઘન બરાબર a ઘન ઓછા b ઘન ઓછા 3ab કૌંસમાં a ઓછા b. હવે એનું સાદુરૂપ આપીએ તો અહીંયા આપણને મળશે a ઘન વત્તા b ઘન વત્તા 3ab નો વર્ગ વત્તા 3a સ્ક્વેર b. અને એવી જ રીતે અહીંયા સાદુરૂપ આપશું તો આપણને મળશે a ઘન ઓછા b ઘન વત્તા, કારણ કે આ પદ આપણે પહેલા લખવાનું છે, વત્તા 3ab નો વર્ગ ઓછા 3a સ્ક્વેર b. અહીંયા આ બંનેનો ગુણાકાર વાળું પદ પહેલા લખશું અને આ બંનેના ગુણાકારનું પછી, જેથી બંનેમાં એક સૂત્રતા જળવાઈ રહે. એટલે કે આ બંને સૂત્રને આપણે કોમન રીતે આમ લખી શકીએ કે a વત્તા ઓછા b નો ઘન બરાબર, બંનેમાં જોઈએ તો a ઘન, અહીંયા વત્તા હોય તો વત્તા, ઓછા હોય તો ઓછા, b નો ઘન વત્તા અહીંયા બંને સૂત્રને
આ આપણે યાદ રાખીએ તો વત્તા હોય ત્યારે વત્તા, ઓછા હોય ત્યારે ઓછા, એટલે વત્તા ઓછા 3ab કૌંસમાં a વત્તા ઓછા b, એટલે કે બંને સૂત્રને આપણે આ એક રીતે પણ આપણે યાદ રાખી શકીએ. હવે આની સિવાય આપણે જો આની સાબિતી જોવી હોય તો આની આપણે સાબિતી પણ જોઈ શકીએ. કેવી રીતે? દાખલા તરીકે આ સૂત્ર છે એની સાબિતી જોવી છે તો આપણે a વત્તા b નો ઘન, a વત્તા b આખા કૌંસનો ઘન બરાબર a વત્તા b બીજા કૌંસમાં a વત્તા b નો વર્ગ, કારણ કે બંનેની આધાર સરખો છે એટલે ઘાતનો સરવાળો, તો એના બરાબર a વત્તા b બીજા કૌંસમાં આનું સૂત્ર તો આપણે જાણીએ છીએ કે a વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ. હવે એનું સાદરૂપ આપીએ તો a નો ગુણાકાર દરેક સાથે એટલે a ઘન વત્તા 2a સ્ક્વેર b વત્તા a b નો વર્ગ. એવી જ રીતે આ b નો ગુણાકાર દરેક સાથે કરીએ એટલે b a નો વર્ગ વત્તા 2ab નો વર્ગ વત્તા b નો ઘન. હવે એને યોગ્ય ક્રમમાં પદ ગોઠવીએ એટલે a ઘન, ત્યારબાદ વત્તા b ઘન વત્તા અહીંયા a b નો વર્ગ છે અને અહીંયા 2 વખત a b નો વર્ગ છે એટલે 3ab નો વર્ગ વત્તા 3 વખત a વર્ગ b, અહીંયા a વર્ગ b છે અને અહીંયા 2 a વર્ગ b છે, એટલે કે આ સૂત્ર છે એ આની જેમ જ થઈ ગયું. a વર્ગ a ઘન વત્તા b ઘન વત્તા 3ab નો વર્ગ વત્તા 3a વર્ગ b, એટલે કે આવી જ રીતે આપણે આ a માઇનસ b ના ઘનનું સૂત્ર પણ સાબિત કરી શકીએ. તો હવે આપણે દાખલા નંબર 7 અને 8 જોઈએ અને તેમાં ડાયરેક્ટ જે સૂત્ર છે આ અને માઇનસ માટેનું સૂત્ર એનો આપણે ડાયરેક્ટ ઉપયોગ કરીશું. કેવી રીતે આવ્યા એની સમજૂતી આપણે અહીંયા આપી છે. દાખલા નંબર 7, x વત્તા 2 આખા કૌંસનો ઘન બરાબર 2x કૌંસમાં x વર્ગ ઓછા 1. તો આપણે જાણીએ છીએ કે a વત્તા b આખા કૌંસનો ઘન બરાબર a ઘન વત્તા b ઘન વત્તા 3ab નો વર્ગ વત્તા 3a વર્ગ b. તો એ સૂત્ર અહીંયા આપણે એપ્લાય કરશું. તો માટે આપણને સૌપ્રથમ x એટલે કે a નો ઘન એટલે x નો ઘન વત્તા b નો ઘન એટલે કે 2 નો ઘન વત્તા 3a એટલે કે x અને b નો વર્ગ એટલે કે 2 નો વર્ગ વત્તા 3 a નો વર્ગ એટલે કે અહીંયા a તરીકે x છે એટલે x નો વર્ગ અને b તરીકે 2 બરાબર 2x કૌંસમાં x વર્ગ ઓછા 1. એને આપણે એમ નામ રહેવા દઈએ અને પછીના સ્ટેપમાં સાદુરૂપ આપશું. તો અહીંયા x નો ઘન વત્તા 2 નો ઘન એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 8 વત્તા અહીંયા 2 નો વર્ગ 4 તેરી 12x વત્તા 2 ગુણ્યા 3 એટલે 6x નો વર્ગ બરાબર. હવે અહીંયા સાદુરૂપ આપીએ તો 2x નો ઘન ઓછા 2x. હવે બરાબરની સામેના પદ છે એને આપણે આ સાઈડ લઈશું એટલે કે x ઘન વત્તા 8 વત્તા 12x વત્તા 6x નો વર્ગ ઓછા 2x નો ઘન વત્તા 2x બરાબર 0, કારણ કે આ માઇનસ છે તો આ બાજુ આવશે એટલે પ્લસ થશે અને આ પ્લસ છે માઇનસ થશે. માટે x નો ઘન, હવે x નો ઘન માઇનસ 2x ના ઘનમાંથી એક x નો ઘન બાદ થશે એટલે માઇનસ x નો ઘન. હવે x વર્ગ વાળા પદ જોઈએ તો x વર્ગ વાળું પદ એક જ છે વત્તા 6x નો વર્ગ. હવે x વાળા પદ જોઈએ તો 12x વત્તા 2x એટલે કે વત્તા 14x. હવે અચળ પદ એક જ છે વત્તા 8 બરાબર 0. તો આ સમીકરણ છે એ આપણું ax વર્ગ વત્તા bx વત્તા c પ્રકારનું નથી એટલે દ્વિઘાત સમીકરણ નથી. દ્વિઘાત સમીકરણમાં x ની વધારેમાં વધારે 2 જ ઘાત હોય, અહીંયા x ની 3 ઘાત વાળું પદ મળે છે માટે એ દ્વિઘાત સમીકરણ નથી. તો આપણે લખી શકીએ કે આ પદ x વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 પ્રકારનું નથી, માટે દ્વિઘાત સમીકરણ નથી. આપેલું જે રકમ છે એ દ્વિઘાત સમી નથી. દાખલા નંબર 7, x ઘન ઓછા 4x નો વર્ગ ઓછા x વત્તા 1 બરાબર x ઓછા 2 આખા કૌંસનો વર્ગ. એટલે કે અહીંયા ફરીથી આપણે જે જાણીએ છીએ કે a ઓછા b આખા કૌંસનો ઘન બરાબર a ઘન ઓછા b ઘન વત્તા 3a
બીનો વર્ગ ઓછા 3a વર્ગ બી આ સૂત્રનો ઉપયોગ થશે. એટલે અહીંયા લખીશું આપણે કે આપણે જાણીએ છીએ કે a ઓછા b આખા કૌંસનો ઘન બરાબર a ઘન ઓછા b ઘન વત્તા 3ab નો વર્ગ ઓછા 3a વર્ગ b. હવે આપણે દાખલો ગણીએ તો x ઘન ઓછા 4x નો વર્ગ ઓછા x વત્તા 1 બરાબર. અહીંયા આપણે આ સૂત્ર એપ્લાય કરીએ તો અહીંયા a તરીકે x છે અને b તરીકે 2 છે. તો સૌપ્રથમ a નો ઘન એટલે કે x નો ઘન ઓછાની નિશાની એમ નામ b એટલે કે 2 નો ઘન વત્તા 3a એટલે કે x અને b એટલે કે 2 નો વર્ગ ઓછા 3a એટલે કે x અને એનો વર્ગ અને b તરીકે 2. હવે એનું સાદુરૂપ આપીએ કે ડાબી બાજુ છે એ એમનામ જ રહેશે x ઘન ઓછા 4x નો વર્ગ ઓછા x વત્તા 1 બરાબર. અહીંયા x ઘન ઓછા 2 નો ઘન 8 વત્તા 2 નો વર્ગ 4 તેરી 12 x ઓછા 2 ગુણ્યા 3 એટલે 6x નો વર્ગ. હવે આપણે બરાબરની સામેની સાઈડના દરેક પદ આ બાજુ લઈશું, પરંતુ એ પહેલા આપણે જાણીએ છીએ કે બરાબરની બંને સાઈડ જો એક સરખા પદ હોય તો એ ઉડી જશે. એટલે x ઘન અહીંયા પણ છે, x ઘન અહીંયા પણ છે, એ બંને દૂર થઈ જશે. તો ઓછા 4x નો વર્ગ ઓછા x વત્તા 1 ઓછા 8 છે આ બાજુ આવશે એટલે વત્તા 8 ઓછા 12x અને વત્તા 6x નો વર્ગ બરાબર 0. તો હવે આપણે સાદુરૂપ આપીએ x વર્ગ વાળા પદનું સાદુરૂપ x વર્ગ વાળા પદ સાથે એટલે કે 6x ના વર્ગમાંથી 4 જશે એટલે 2x નો વર્ગ. હવે x વાળા પદનું સાદુરૂપ x વાળા પદ સાથે ઓછા 13x અને 8 વત્તા 1 એટલે વત્તા 9 અચળ પદ 9 બરાબર 0. તો આપણે આ જોઈએ તો આ સમીકરણ ax વર્ગ વત્તા bx વત્તા c પ્રકારનું છે જ, માટે એ દ્વિઘાત સમીકરણ છે. તો આની સરખામણી આપણે ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 સાથે કરીએ તો a બરાબર 2 b બરાબર ઓછા 13 c બરાબર 9 મળે. માટે abc બિલોંગ્સ ટુ r છે અને a નોટ ઇક્વલ ટુ 0 છે. માટે આપેલું સમીકરણ છે એ દ્વિઘાત સમીકરણ છે તેમ કહેવાય. એટલે દાખલા નંબર 8 છે એમાં દ્વિઘાત સમીકરણ છે કે કેમ, તો એમાં દ્વિઘાત સમીકરણ છે. હવે બાકીના દાખલા નંબર 2, 4 અને 6 એનું સોલ્યુશન તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ધોરણ 10માં ભણતા તમારા બીજા મિત્રો સુધી શેર કરો, કારણ કે આ ચેનલ પર માત્ર ધોરણ 10ના ગણિતના વિડીયોઝ અપલોડ કરવામાં આવે છે. અને દાખલા નંબર 2 જે સ્વાધ્યાય 4.1 નો દાખલા નંબર 2 છે એનો વિડીયો ટૂંક સમયમાં આ જ ચેનલ પર અપલોડ કરવામાં આવશે. થેન્ક યુ.